દુહો ગાયો પછી મારી નજર ગઈ નગા લાખા બે નર ભલાન પછમ ધરાના પીર ખરા જળ મીઠા કીધા ને સૂકી નદીએ ચલાવ્યા નીર જેનો ઘોડા ઉડાડ્યા આવા જેના અદ્ભુત પરચા છે નગા લાખા બાપાના પધારો નામદેવ બાપુ પધારો ત્યારે મને દુહો યાદ આવે કેવો છે મારો ઠાકર ભાલનો ઠાકર કેવો ખાબે નર ભલા અને તો પછમ ધરાના પીર પણ ખારા ખારા જળ મીઠા કીધા અરે રે સૂકી નદીને ચલાવવાની દ્વારકાધીશ પણ મારી મોગલ જટલ માવડી પણ મારી મોગલ કરણી ને કાગબાઈ પણ મારી રાવું સુની જટ હાલ જે અરે રે તું તો હર જોગની નાગબા धारी अंबर नाग सुरम नर पायन में दिगपाल दिगंबर जात ही डूंगर सात ही साजर तैण समय नर चौहठ नारी हाथ पसारी जयम हरि रव राय रवेची मुँह ममेची वकल वेची ईश्वरी गणंकान गगन गणंका गहरे सा रणपूर रणंका गैर गणंकान गगन गणंका गहरे सा जय देव सीते सा हरण तले सा मगन हमेशा माहे सा आम तो मने बात करी खेड़ ब्रह्मा पुष्कर नामदेव बापू અને ત્રીજું આ નગરા આયા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ બિરાજે છે એવો ભગવાન બ્રહ્માજી ભગવાન વિષ્ણુ જેટલા જેટલા નારાયણના અવતાર આવ્યા દ્વારકા વાળો જે કૃષ્ણ પરમાત્મા ઈ પણ ભગવાન વિષ્ણુનો અવતાર પરશુરામ આવ્યા તો ઈ પણ ભગવાન વિષ્ણુનો અવતાર રામ અવતાર આવ્યો ઈ પણ ભગવાન વિષ્ણુનો અવતાર ભગવાને કલ્કી અવતાર લીધો ભગવાને વારા અવતાર લીધો ભગવાને જેટલા જેટલા અવતાર ધારણ કર્યા એ ભગવાન વિષ્ણુના અવતાર નારાયણના અવતાર છે ચતુર્ભુજ નારાયણના ત્યારે ભગવાન મહેશ માટે એટલે ભગવાન ભોળાનાથ માટે બે કડી યાદ કરું
હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ ઓમ નમઃ શિવાય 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 જય જય લગાના ખાના ઠાકર જય જય લગાના ખાના ઠાકર હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ ભવગંગન ભૂત ભયંકર ભૂતળનાથ યધંકર તેનગતે ભવગંગન ભૂત ભયંકર ભૂતળનાથ યધંકર તેનગતે ધણકે જળ જંબર બાંધાય ભંખર ગાજત જંગર પાવગતે ડમરુ ડંગર બાહસ ડંગર શંકર તે કૈલાસ હરે પરમે પરમો દદરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જા કામ પ્રજાલન નાચ કરે હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ અને આ તમારા બધાય જેવા હાકિમ જેવા મહેમાનો છે ત્યારે મને આ બે ગીતની કડી યાદ આવે વીરતા પરમો ધર્મ એટલે ખાંદા ત્રોડિયા પાંદરા વાળા હાક લઈથી બાગ સૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ તાતો જટા શીખ જંબુ જાળા બછુટા પેલાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા રમતા નામદેવ બાપુ આ ગીત ડોળિયાના ગીગા બાપુ બારોટે લખેલું અને જ્યારે એમના પુસ્તકનું વિમોચન હતું ને એટલે પૂજ્ય મોરારી બાપુ એવું કીધેલું ગીતે તો કવિ ગીગો ભલો ગીત બધાય લખે જેને જેને ગીત લખ્યા કવિતાઓ લખી પણ ડોળિયા ગીગા બારોટ જેવા કોઈના ગીતમાં ઠાઠ ન મળે ગીગા બાપુ બારોટને એ આપણે સલામ કરીએ છીએ જેને એવા વીરરસના આપણને ગીતો આપ્યા સાહિત્યના નવરસ એમાંનો એક વીરરસ અને ધર્મને બચાવવા માટે વીરરસનો અને ભક્તિ રસનો જ જરૂર પડે છે ભક્તિ રસ હોય અને ધર્મ તો જ બચે કાં તો ભક્તિ ફેળી હોય અને ભક્તિની હારે હારે આ સાધુ સંતોએ ટાણું આવ્યું ને તે ધર્મને બચાવવા શમશેરું ઉપાડીના દાખલા છે એટલે વીરરસ અને ભક્તિ રસ બે ભેળા હતા ત્યારે આ ધર્મ બચ્યો ત્યારે આ ધરા બચી છે ત્યારે આ બે ગીતની કડી મને ડોળિયા ગીગા બાપુ બારોટને યાદ કરતા ખાંદા ત્રોડિયા પાંદરા વાળા હાક લઈથી બાગ સૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાથ બાગ જટા શીખ જંબુ જાળા બછુટા પેલાંગ જાણે છૂટા આસમાન કેતા ફૂટા જમતા હા ભાઈબંધ લઈ લો યાર हमें तो अपनों ने लूटा घेरो में कहा दम था यार आया कोईનું પાકીટ ખોવાણું છે અને ગોહેલ સનાભાઈ આમાં નામ લખેલું છે એટલે સનાભાઈ જ્યાં હોય ત્યાંથી આવીને એમનું પાકીટ લઈ જાય આ માની કૃપા છે ભલામણા કરોડ રૂપિયા પડ્યા હોય ને તો નેહડામાં ક્યાંક બાપા લેતા જાજો અમારા નથી આ એટલે ભગવાન નેહડે આવ્યો છે એમ નામ દ્વારકા વાળો નથી આવ્યો કે બાપા આ તો તમારું છે અમને તો હકનું ખાવા દે દ્વારકા વાળો ઈ અમારે જોવે છે એટલે સનાભાઈ પાકીટ જેનું ખોવાડું છે આવીને લઈ જાય સ્ટેજ ઉપરથી પણ ત્યારે મને યાદ આવે આ કવિતા ખાંદા ત્રોડિયા પાંદરા વાળા હાક લઈથી બાગ સૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ જટા શીખ જંબુ જાળા બછુટા પેલાંગ જાણે છૂટા આસમાન કેતા ફૂટા જમતા અને આમ જો તો ખરા નગરામાં મને લાગે છે ઘણા વર્ષ પછી ડાયરો થયો આમ નજર પૂગે ત્યાં સુધી દિવાલો ઉપર બેઠા છે કોઈ આમ ધાબામાં જ બેઠા એટલે કૂદકા નો મારી દેતા ત્યાંથી તમે ગમમાં કૂદકો મારશો ને હવે નામ અમારું આવશે
એ ક્યાંક મેળોનું આવ્યો હોય ને ક્યાંક આગુ પાછું થઈ ગયું હોય એને એમ થાય કે લાઈને ખખડાટમાં ઘોડું પાઈ દેવી, એટલે કોકને એમ થાય પુરાતન સડી ગયું, પણ એ સાલો ગમમાં હોય. હા, એટલે આમ જો મેળી માથે બેઠા છે બીબડ્યું બંગલે તને જોવે જોગી દાસિયા તું પાદર જૂના થડી અને જેદી ફેહળ્યો ફોજે. એમ જ્યાં નજર કરો ત્યાં તમને દેખાય કે સનાતન ધર્મના આજના ડાયરાને કેટલો યંગ જનરેશન પ્રેમ કરે છે. આ ડાયરાને જીવન તમે કર્યો છે. યુ હેવ મેન્ટેન ઇન્ડિયન કલ્ચર ઇન હેરિટેજ. બાપુ આ વારસાને આને મેન્ટેન રાખ્યો છે. આ બધા સાંભળે છે અને મેન્ટેન ત્યારે જ રહે તમે બધા ભેળા મળીને આવા સરસ મજાના કાર્યને દીપાવો કલાકાર કોઈ પણ હોય. પણ ત્યારે ભગવતીના ઘણા બધા ગીતો અને વાતો કરવી છે. પણ મને યાદ આવે બે કડી ઝાલા ફાળા તેગ વાળા બલ્લે કાળા વેર જાજા પાડુ વાળા રંગ કાળા રંગ તાળાપુર ઓદળા ઉડેલા વાહે વાદળ આરા નોરો આયા બડી ડાળી બંદુ કાળી વાગ્યા રણતુર. ઠણકી ભાખરા કડી ધણકી જરંદા કાક ઉઠિયા બેદાર ધણકી સીધુવા રાગ ધણકી ઉઠિયા રોકા ધણકી મામલા હોરા કરે માર માર હન મંત ધમ વાને નંગા ડાળા જેમ હાલા હેરી હંડા વાળા ગાળા થોડી આવી છે. ગામડામાં લૂંટવાન ધોળા દિયા પડે ધાડા મારી ધામરોળી વાળા કરે એક મેક કડી બાદતા બેરંબા બેટ ઉથડી કો મેક ખડકા તો ડાળા દી પાળ દિયા પાળે કાળી જાતો ડોળો ડોળો મેદની સે બોર આયા ગુંડ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ જાયા કુમરુવા પાંડવા દૂધ મતે. આ ગીતમાં તાકાત હતી. હવે બધા નવા ગીત આવ્યા રંભા હો રંભા હો રંભા હો. હવે ક્યાંથી રંભા આવી એને કી નથી થતું. આ ઘરની રંભાઈઓ જે નથી સસવાણી તા નવી રંભા આવી પાછી. પણ આ ગીતો એવા હતા કે પાળિયા હામાં બોલ્યા હોય ને તો પાળિયા હોકારા દઈ દેતા. અને બાયલા સામે કોઈક બોલી ગયો બાયલો કોઈ દી બોલે નહીં પણ એમ કે મારે લડી લેવું છે. ઈ તાકાત આ ગીતમાં હતી. વગાડ પ્રાગરાજ. રામચંદ્ર જેમ જાયા કૌરવા પાંડવા જોત મજા આવી સાંગ. આ બધા યુદ્ધના વર્ણન છે ને આવા યુદ્ધો થતા હતા. અટાણે સાલા હાલતા ન આવડતું ને એમ કે અમારે કંઈક કરવું છે તમે હાલ સુધાર નાખો. લચક મચક લચક મચક આપણને એમ થાય સાલો આદમી છે કે આગળથી કંઈક લાગે પછી નક્કી ન થાય ચાલુ. એમ નહીં, આ તો વીરતાના ગીતો હતા. પાળિયા બેઠા થઈ જાય અને સાહેબ મળદા હામાં કોઈક કદાચ બે કડી ગાઈ લે ને તો મળદું હામાં હોકારો આપી દે. ધર્મ માટે કોઈ બેન દીકરી માટે જે તે સમયની વાત કરું. અટાણે તો આપના તરફથી જે પૈસા આવે આ મંદિરના એક સારા કાર્યમાં વપરાવાના છે. અને ત્યારે મારી મા મોમાઈ બેઠી છે ત્યારે મને રામદેવ બાપુ યાદ આવે. ખોડીદાનજીનું આ ગીત કેવી બેઠી છે મનસાગરી મોમાયા ફાદરમાં.
જો તારા દિલ્હીના કાગરા ભડકે બાળીને પાછી ન આવું તો ચરાડવાના પાદરમાંથી રાજબાઈ બોલી ન બોલી થાય. હા, અને ભરોહો હોય ને તો મોમાય આવે તો મોગલ આવે, અને મોમાય વાળા કોઈ દી મોળાય ન હોય, જેને ઉપર એની કૃપા થઈ ગઈ હોય ને. અને એટલા માટે કીધું કે હે ભગવતી મોમાય, હે 9 લાખ લોબડિયાળી, હે માતાજી, હે જગદંબા, હે 9 લાખ લોબડિયાળી. શું કીધું? જય જય મોમાય, જય જય મોમાય. આય ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ, ઉદાવાળી રાજભાઈ. કરણે મે હાર રેખા બીજો શનિ વાગેશ્વરી દેવી આવડાય, બાબાવાળી ત્રિશુરાળી ભેળિયાળી ભજા પ્રેમ તોતલા બેસરા હોલ કામળા તકાય. બાઈ આવણ ચાવણ કેર કોડિયાર બુટ હાજી વણ મુદ્દા રણ કરે શરંગારી વાર અબિયન હુર ઉગે હવે તો રહે નામ અમારે ભરહો જો તમારો આધાર. એ આ સરકાર, એ આ સરકાર. જય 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 મોમાય, જય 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 મોમાય. આ ભુવાજી, આ ભુવાજી. અમૃત લાવણ ભાવ પાવણ તું ભક્તિ, મન રોગ મટાવણ શોક સમાવણ જોગ પાવણ તું જબરી. એ કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવ ખરી માં ખોડલ ચારણ દેવ ખરી. મોમાય તુજ યાદ અનંતમ સૃષ્ટિ સર્જંતમ પ્રલય કરંતમ પોખંતમ. આનંદ બાપુ, મેં કીધું અમારે રામદેવ પીર મંદિર એટલે વાઘોડિયા ચોકડી. આજ પણ જેને આદેશ આદેશના નારા ગુંજતા કર્યા છે, સીધા આદેશ. અમારે મુકેશનાથ બાપુને એકવાર તાળીઓથી વધાવી લ્યો. અને એવા જ અમારે મેં કીધું એમ બોરું અને બાવળિયાળીનું નામ પડે. નગા લાખાના નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ, જેના માળાના બેરખે ભગવાન દ્વારકા વાળો હામો હાલે બે ડગલા હામો હાલી અને ભગવાન આવે. આવા જેના પરચાનો કોઈ પાર નથી, એવા નગાલાખા બાપા. અને એમાં આપણે બોરુનું નામ આવે એટલે નામદેવ બાપુની યાદી થાય. ખાનજી બાપા, ઉનડ બાપુ, લાખા બાપુની સમાધિ. આજ પણ સાહેબ પાણીની અંજળિયું છાટે અને મરેલા મડા હજીવન થાય. આવા જેને જગતના ચોકમાં ઠાકરની દયાથી પરચા પૂર્યા છે, એવા નામદેવ બાપુની હાજરી છે. આયા અમારે મુકેશનાથ બાપુની હાજરી છે. આ બધા મહેમાનોની હાજરી છે. ત્યારે જય જય ઠાકર, જય જય ઠાકર. તુજ યાદ અનંતમ સૃષ્ટિ સર્જંતમ પ્રલય કરંતમ પોખંતમ. દાનવ ગુણ કંતમ ચરિતન દંતમ તું જગતંતમ વર્તંતમ. અવતાર ધરંતમ તું ભગવંતમ, અવતાર ધરંતમ તું ભગવંતમ હિમદવંતમ કલકાલી. હે મોમાય એવો કા ધરવાલી દેવડા ઢાળી જય માં મોગલ મસરાલી માં જય માં મોગલ મસરાલી. જય જય બુટ ભવાની, જય જય બુટ ભવાની. મને કીધું કે જોગરાણાની કુળદેવી છે. આજ પણ સાહેબ
જેના જેના કુળમાં માતાજી જોગરાણા હોય કે કોઈ પણ જ્ઞાતિના જે સરનેમ છે અટક છે એના કુળમાં માં બેઠી છે સાહેબ રેલના પાટા ફેરવવા પડે ઈ બૂટ ભવાની અરડના પાદરમાં બેઠી છે ત્યારે માતાજીને યાદ કરવાનું મન થાય હે માં જય જય નગાલાખાના ઠાકર જય નગાલાખાના ઠાકર बूट बिलोरी तणो जन जन्म तथा जड़ो मरणाय नहीं मृगता घट को गुमकारद घाट घड़ो घड़ो दिल सो दजो दल पातक जन जाति सपाव पड़ो जन जाति सपाव पड़ो जय जय बूट भवानी पड़ो जय जय बूट भवानी जय जय बूट भवानी जय मामा जय बूट भवानी जय मामा अरे છેલ્લે આ છંદમાં મારે તમને વાતો કરવી છે એવા ગીત સંભળાવા છે હજી તો નંબર પડે છે ફિલ્મ આખું બાકી છે યાર રહું છું તમારા વગર તો જિંદગી ઝેર લાગે છે અને મળો છો તમે તો મોટી મહેફિલ લાગે છે એવી વાતો કરવી છે તમારી સામે પણ એ માતાજી એવી સદબુદ્ધિ આપજો કાયમ આ છંદ ગાઉં છું તમારી